My name is Rajesh Samta, working as a lecturer of Noble Engineering College, Junagadh. Right? तो आज हम डिस्कस करेंगे डेवलप एन एंड्रॉयड एप्लीकेशन टू क्रिएट login page and display appropriate TOS message. રાઈટ તો એક એપ્લિકેશન છે આપણે ક્રિએટ કરશું એન્ડ્રોઈડની અંદર અને ટોસની અંદર કંઈક મેસેજ છે આપણે ડિસ્પ્લે કરીશું. તો કે એપ્લિકેશન છે શું ક્રિએટ કરવું છે તો કે લોગિન પેજ. રાઈટ એપ્લિકેશન શું ક્રિએટ કરવી છે તો કે લોગિન પેજ છે આપણે ક્રિએટ કરવું છે ને ડિસ્પ્લે કરવું છે ટોસ મેસેજની અંદર. તો ટોસ મેસેજની અંદર આપણે આઉટપુટ શું ડિસ્પ્લે કરશું તો કે ધેટ ઇઝ લોગિન સક્સેસફુલી અધરવાઇઝ લોગિન ફેડ. તો કે આ બે મેસેજ છે એ આપણે ટોસની અંદર ડિસ્પ્લે કરશું. રાઈટ તો એના માટે સિમ્પલ જોઈએ તો આપણે કંઈક ગ્રાફિકલ વ્યૂ છે એ ક્રિએટ કરવું પડશે. રાઈટ તો કે આપણે એક લોગિન પેજ ડિસ્પ્લે કરવું છે તો આઈ થિંક આપણે બધાને ખબર છે કે લોગિન પેજની અંદર મેક્સિમમ શું હોય છે તો કે યુઝર નેમ એન્ડ પાસવર્ડ. ફોર એક્ઝામ્પલ આપણે ફેસબુક કે કોઈ પણ છે આપણે લોગિન કરીએ છીએ કે આપણું જીમેલ લોગિન કરીએ છીએ એટલે કે મેલ આઈડી અગેન ધીસ પાસવર્ડ આવું કંઈક આપણી પાસેથી ડેટા છે એક્સેપ્ટ કરે છે. તો એના માટે સિમ્પલ આપણે કંઈક ડિઝાઇન છે ક્રિએટ કરી શકીએ છીએ. તો કે ડિઝાઇન ક્રિએટ કરવું હોય મારે તો એક ટેક્સ્ટ બોક્સ જોશે. એ જ્યાં કંઈક હું અહીંયા યુઝર નેમ છે એન્ટર કરીશ. અગેન એક ટેક્સ્ટ બોક્સ હું લઈ લો તો કે પાસવર્ડ ફોર એક્ઝામ્પલ. રાઈટ તો કે અમારી પાસે બે ટેક્સ્ટ બોક્સ છે યુઝર નેમ એન્ડ પાસવર્ડ. હવે આ ટેક્સ્ટ બોક્સની અંદર કાંઈ હું વેલ્યુ ઇનપુટ કરું અને બટન ઉપર હું ક્લિક કરું તો અગેન દિસ મારે શું જોશે એક બટન જોશે. રાઈટ તો કે આટલા ઓપ્શન છે આપણી પાસે હશે તો કે એક ટેક્સ્ટ બોક્સ છે યુઝર નેમ માટે અને એક ટેક્સ્ટ બોક્સ એના માટે છે ભાઈ તો કે પાસવર્ડ. આ યુઝર નેમ અને આ ધીસ પાસવર્ડ અને અહીંયા કંઈક બટન છે. હવે બટન ઉપર ક્લિક કરી એટલે આપણી કંઈક ઇવેન્ટ જે છે એ પરફોર્મ થવી જોઈએ. તો કે આપણી ઇવેન્ટ શું છે શું કરવું છે તો કે યુઝર નેમ અને પાસવર્ડ હું એન્ટર કરું. જો યુઝર નેમ અને પાસવર્ડ મેચ થાય અગેન હું બટન ઉપર હું ક્લિક કરું તો મને ટોસની અંદર મેસેજ ડિસ્પ્લે થવો જોઈએ લોગિન સક્સેસફુલી. અધરવાઇઝ જો મારી કન્ડિશન મેં એપ્લાય કરી છે એમાં યુઝર નેમ અને પાસવર્ડ જે છે એ મેચ નથી થતું તો મને ટોસની અંદર કંઈક મેસેજ એવો ડિસ્પ્લે થવો જોઈએ લોગિન ફેલ્ડ. રાઈટ તો હવે કંઈક એક્ટિવિટી છે આપણે એન્ડ્રોઈડની અંદર અત્યારે ક્રિએટ કરશું. તો આપણે પહેલાં ઓપન કરશું એન્ડ્રોઈડ સ્ટુડિયો. રાઈટ તો આપણે એક એન્ડ્રોઈડ સ્ટુડિયો છે એને આપણે ઓપન કરીશું. રાઈટ તો કે એન્ડ્રોઈડ સ્ટુડિયોની અંદર આપણી એક્ટિવિટીનું જે નામ જે છે તો કે લોગિન એપ્લિકેશન. લોગિન એપ નામની એક આપણી પાસે એક એક્ટિવિટી છે. તો કે એની અંદર એક XML ફાઇલ છે અને એક જાવા ફાઇલ છે. રાઈટ મેન એક્ટિવિટી ડોટ જાવા ફાઇલ. XML ફાઇલ જે છે તો કે XML ફાઇલની અંદર આખું આપણું એક ડિઝાઇન વ્યૂ છે એ ક્રિએટ થશે. રાઈટ અને જાવા ફાઇલની અંદર જે છે આપણે એને ક્રિએટ કરશું. રાઈટ તો સિમ્પલ અત્યારે શું કરીએ તો કે પહેલા આપણે એક ડિઝાઇન વ્યૂ છે એમાં ક્રિએટ કરીએ કંઈક યુઝર નેમ અને પાસવર્ડ અને અગેન ધીસ બટન ઉપર ક્લિક કરીએ તો આપણું ઇવેન્ટ છે એ પરફોર્મ થાય. એના માટે મારે પહેલાં શું કરવું પડશે તો એક સિમ્પલ છે આપણે ડિઝાઇન વ્યૂ છે એને ક્રિએટ કરીએ છીએ. તો કે એન્ડ્રોઈડની અંદર લેઆઉટ છે બાય ડિફોલ્ટ લેઆઉટ કયું પ્રોવાઈડ કરે છે તો કે રિલેટિવ. રાઈટ તો આપણે અહીંયા લેઆઉટ છે આપણે ચેન્જ કરીએ તો કે ફોર એક્ઝામ્પલ આપણે રિલેટિવ છે એની જગ્યાએ લઈ લઈએ linear layout. રાઈટ તો કે આપણે લેઆઉટ છે તો કે આપણે આપી દીધું linear layout. રાઈટ તો કે એન્ડ્રોઈડ ની અંદર linear layout છે રિલેટિવ લેઆઉટ છે ટેબલ લેઆઉટ છે એબ્સોલ્યુટ લેઆઉટ છે કોઈ પણ લેઆઉટ આપણે યુઝ કરી શકીએ છીએ. હવે linear layout જો આપણે યુઝ કરીએ તો આપણે બે ડાયરેક્શનની અંદર આપણે કમ્પોનન્ટ એડજસ્ટ કરવા દેશે તો કે વર્ટિકલ એન્ડ હોરિઝોન્ટલ. રાઈટ તો હું એક ઓરિએન્ટેશન એડ કરું છું પ્રોપર્ટીમાં. પ્રોપર્ટીની અંદર એડ કર્યું છે તો કે એન્ડ્રોઈડ એટ્રીબ્યુટ છે આપણી પાસે ઓરિએન્ટેશન. રાઈટ તો કે ઓરિએન્ટેશન હું એટ્રીબ્યુટ યુઝ કરું એટલે મને ઓપ્શન વેલ્યુ બે આવશે વર્ટિકલ અધરવાઇઝ હોરિઝોન્ટલ. તો કે આપણે યુઝ કરી લઈએ વર્ટિકલ. એટલે કે લિનિયર લેઆઉટની અંદર મારું જે ફોર્મ ડિઝાઇનિંગ થશે આખું એ કયા ફોર્મમાં આવશે તો કે વર્ટિકલ ફોર્મની અંદર મારું ડિઝાઇન જે છે આખું ક્રિએટ થશે. રાઈટ તો હું અહીં ડિઝાઇન છું. હવે જેવું અહીંયા ડિઝાઇન હું જનરેટ કરીશ તો હું ડ્રેગ એન્ડ ડ્રોપ કરીશ તો એની XML ફાઇલ છે એ બાય ડિફોલ્ટ તૈયાર થતી જશે. રાઈટ તો આપણે અહીંથી કમ્પોનન્ટ જે છે વિડજેટ કમ્પોનન્ટ જે આપેલા છે એને આપણે ડ્રેગ એન્ડ ડ્રોપ કરીએ એટલે શું થશે જેવું ડ્રેગ એન્ડ ડ્રોપ કરશે એટલે કે એની XML ફાઇલ છે મારે ક્રિએટ થઈ જશે ઓટોમેટિક.
તો મારે એક સિમ્પલ લોગિન પેજ ડિસ્પ્લે કરવું છે, તો કે એના માટે આપણે એક યુઝર નેમ લેવું છે, લેબલ અસાઇન કરવું છે. તો કે લેબલ અસાઇન કરવું તો આપણી પાસે વિડજેટ કમ્પોનેન્ટ છે. તો કે લાર્જ ટેક્સ્ટ આપણે અસાઇન કરીએ એટલે શું થાય, જેવું હું લાર્જ ટેક્સ્ટ અસાઇન કરીશ એટલે મને એક ટેક્સ્ટ લખવા દેશે, રાઈટ. તો કે ફોર એક્ઝામ્પલ હું લાર્જ ટેક્સ્ટની અંદર વેલ્યુ આપી દઉં, તો કે આપણું શું છે ભાઈ, તો કે લોગિન પેજ છે. ચાલો કઈ ટેક્સ્ટ આપણે અસાઇન કરી દઈએ, લોગિન પેજ. હવે એનું આઈડી અસાઇન નથી કરતો, લોગિન પેજ છે હું સેન્ટરમાં લઈ લઉં, રાઈટ. હવે આ લોગિન પેજ છે એમાં મારે કાંઈ પણ ચેન્જ કરવું છે તો એને ફોર એક્ઝામ્પલ મારે કલર ચેન્જ કરવો છે, તો આપણી પાસે એમાં ટેક્સ્ટની અંદર જઈએ તો ટેક્સ્ટમાં આપણે કલર ચેન્જ કરવાની બધી પ્રાયોરિટી મળશે. જેમ આપણે તમે વીવી ડોટ નેટની અંદર કે ડોટ નેટમાં તમે ભણી ગયા છો, તો કે અહીંયા મને પ્રોપર્ટી વિન્ડો એપ્લાય કરે છે. જે હું અહીંયા ક્લિક કરીશ તો ડાયલોગ બોક્સ ઓપન થઈ જશે. તો કલર નામનો ડાયલોગ બોક્સ છે, અહીંથી હું શેડ છે રાઈટ. તો કે ફોર એક્ઝામ્પલ આપણે ચલો રેડ કલર અસાઇન કરી દઈએ, રાઈટ. અગેન મારે એમાં કઈ ટેક્સ્ટમાં કઈ ચેન્જ કરવો છે, તો કે સાઇઝ ચેન્જ કરીશ. ચાલો એની સાઇઝ જે છે એ ચેન્જ હું કરી શકું છું. અધરવાઇઝ અહીંયા સિમ્પલ અસાઇન કરી દો, તો કે 25 ડીપી. ચલો અગેન ચેન્જ કરી દઈએ 50 ડીપી. એટલે કે શું મને આવી ગયું, ધીસ ઇઝ લોગિન પેજ. તો કંઈક લોગિન પેજ છે મને ડિસ્પ્લે થઈ ગયું છે. અગેન થી સિલેક્ટ કરીએ અને અગેન મારે કાંઈ ચેન્જ કરવો છે, કે ફોર એક્ઝામ્પલ હું સ્ટાઇલમાં આવી જાઉં, મારે સ્ટાઇલમાં ચેન્જ કરવો છે, રાઈટ. તો અહીંયા ટેક્સટાઇલ, ટેક્સટાઇલ ઉપર ક્લિક કરશો એટલે નોર્મલ, બોલ્ડ અને ઇટાલિક. તો આપણે અસાઇન કરી દઈએ એટલે શું થઈ જશે, આપણો ફોન છે એ બોલ્ડ થઈ જશે. તો એક સિમ્પલ આપણે ટેક્સ અસાઇન કર્યો છે. હવે ટેક્સ શું અસાઇન કરવો છે, તો કે યુઝર નેમ. તો અગેન ધીસ લાર્જ ટેક્સ લઈ લઈએ, લાર્જ ટેક્સ અહીં મેં અસાઇન કર્યો છે. તો અહીં મારે માર્જિંગ અત્યારે સેટ કરવું પડશે, એટલે હું અહીંયા ટેક્સનું જે વેલ્યુ છે અસાઇન કરી દઉં. ફોર એક્ઝામ્પલ યુઝર નેમ. ચલો યુઝર નેમ આપણે જોઈએ છે, તો કે યુઝર નેમ. યુઝર નેમ એન્ટર કરવું એટલે એને મારે શું જોશે, ટેક્સ બોક્સ જોશે. ટેક્સ બોક્સ એટલે કે એને કહેવાશે એડિટ ટેક્સ, રાઈટ. તો એડિટ ટેક્સ છે આપણે એન્ડ્રોઈડની અંદર એને કહેવાશે પ્લેન ટેક્સ. પ્લેન ટેક્સ, પર્સન નેમ, પાસવર્ડ કોઈ પણ તમે યુઝ કરી શકો છો. તો કે આપણે ફોર એક્ઝામ્પલ લઈ લઈએ. હવે ઓટોમેટિક જે છે મારી સિક્વન્સમાં આવે છે, એનો મિનિંગ છે કે વર્ટિકલ લિનિયર લેઆઉટ છે, એટલે ઓટોમેટિક એ મારું જે છે વર્ટિકલ ફોર્મની અંદર સિક્વન્સમાં એડ થઈ જશે, રાઈટ. તો મારી પાસે એડિટ ટેક્સ આવી ગઈ છે. એડિટ ટેક્સ છે શેનું, તો કે યુઝર નેમ એન્ટર કરવો છે, રાઈટ. તો એની આઈડી અસાઇન કરી દઈએ, ઇટી યુઝર. કોનું છે ભાઈ, તો કે યુઝર ઇટી યુઝર આઈડી અસાઇન કરી દીધું છે આપણે. અગેન ધીસ અહીંયા હું કાંઈ મારે ચેન્જ કરું કે હિન્ટ આપવી છે, તો કંઈક હિન્ટ પણ હું અહીંયા અસાઇન કરી શકું છું. એટલે મને કંઈક હિન્ટ છે ત્યાં ડિસ્પ્લે થશે કે આ ટેક્સ બોક્સ છે શેનું. તો કે ફોર એક્ઝામ્પલ હું અહીંયા હિન્ટ અસાઇન કરી દઉં છું પ્રોપર્ટી વિન્ડોમાંથી, એન્ટર યુઝર નેમ. હવે હિન્ટ આપણે કરીએ તો કે એન્ટર યુઝર નેમ છે એ હિન્ટ અસાઇન થઈ ગઈ છે. અગેન ધીસ આપણે એક લાર્જ ટેક્સ લઈ લઈએ, સમથીસ પાસવર્ડ, રાઈટ. અગેન ડબલ ક્લિક, તો આપણે ટેક્સ આપી દઈએ અહીંયા પાસવર્ડ. આઈડી આપણે અસાઇન કરતા નથી, કારણ કે મારું ખાલી ઓનલી ફોર ટેક્સ છે ડિસ્પ્લે થાય છે. અગેન આપણે પાસવર્ડ માટે પણ એક ટેક્સ બોક્સ છે આપણે અસાઇન કરવો પડશે, રાઈટ. તો આપણી પાસેનો ટેક્સ બોક્સ અહીંયા અસાઇન છે પાસવર્ડ. તો આપણે આ પાસવર્ડ નામનો ટેક્સ બોક્સ પણ આપણે લઈ શકીએ છીએ. તો કે ફોર એક્ઝામ્પલ આ ટેક્સ લીધો એટલે મારો અગેન ટેક્સ બોક્સ આવી ગયો. ક્લિક કરીએ. હવે અહીંયા એની આઈડી અસાઇન કરી દઈએ ઈટી, તો કે પાસ. આપણે આઈડી અસાઇન કરી દઈએ ઈટી. એટલે આપણને ખબર પડશે જ્યારે જાવા ફાઇલ આપણે રન એક્ઝિક્યુટ કરીએ ત્યારે આપણે એક આઈડેન્ટિફાઈ કરવા માટે યુઝ થાય ભાઈ કે ઈટી પાસ નામનું જે એડિટ ટેક્સ છે એ પાસવર્ડ માટે છે. અગેન ધીસ હું અહીંયા હિન્ટ પ્રોવાઈડ કરી દઉં, તો કે હિન્ટમાં આપણે આપી દઈએ એન્ટર પાસવર્ડ. અહીંયા પાસવર્ડ શેર કરવાનો છે, રાઈટ. અગેન હવે યુઝર નેમ અને પાસવર્ડ આ બે વેલ્યુ આપણી પાસે આવી ગઈ છે. બે ડિટેક્સ છે, યુઝર નેમ અને
પાસવર્ડ માટેના. હવે આ બે વેલ્યુ અહીંયા પુટ કરું અને અગેન કંઈક મારે ઇવેન્ટ પરફોર્મ કરવી છે તો એના માટે એક બટન મૂકવું પડશે, એટલે કે મારી ઇવેન્ટ છે ને ટ્રિગર કરવી છે તો અગેન આપણે એક બટન યુઝ કરી લઈએ, જેને બટનને આપણે એક્ઝિક્યુટ કરી દઈએ. તો બટન અહીંયા ડબલ ક્લિક કરીશ એટલે ટેક્સ અને આઈડી અસાઇન કરવા દેશે. તો કે આપણે ટેક્સ અસાઇન કરી દઈએ, ફોર એક્ઝામ્પલ બટનનું નેમ આપી દઈએ લોગિન, અને એનું આઈડી પણ આપણે કંઈક સમથિંગ આપી દઈએ બીટીએન, બીટીએન લોગિન નામનું. ચલો, એટલે મારું એક બટન અસાઇન થઈ ગયું છે. એડિટ ટેક્સ આવી ગયા છે, બે યુઝર નેમ છે, બે લેબલ છે ટેક્સ, અને એક લેબલ છે મારી પાસે. હવે યુઝર નેમ એડિટ ટેક્સ આ મારું એક સિમ્પલ એક ડિઝાઇન વ્યૂ છે મારું ક્રિએટ થઈ ગયું છે. હવે આપણી પાસે ડેફિનેશન શું છે, તો કે આપણે શું ક્રિએટ કરવું છે, તો કે કંઈક લોગિન એક્ટિવિટી ક્રિએટ કરવી છે. તો કે આપણે એક સિમ્પલ કે લોગિન પેજ બનાવ્યું છે, ડિઝાઇન કર્યું છે, જેમાં આપણે યુઝર નેમ અને પાસવર્ડ આવો કંઈક વ્યૂ છે અને ડિસ્પ્લે કર્યો છે. રાઈટ, તો શું કરવું છે કે આ યુઝર નેમ અને પાસવર્ડ જો એન્ટર કરું અને જેમ આ યુઝર નેમ અને પાસવર્ડ સેટ કરેલા છે, રાઈટ, જો એ બે મેચ થાય, એ બે મેચ થાય યુઝર નેમ અને પાસવર્ડ, તો હું બટન ઉપર ક્લિક કરું જ્યારે, તો મને કંઈક ટોસમાં મેસેજ ડિસ્પ્લે થવો જોઈએ, લોગિન સક્સેસફુલી, અધરવાઇઝ લોગિન ફાઇલ. તો એના માટે મારે શું કરવું પડશે, તો એના માટે આપણે એક ક્લાસ ફાઇલ છે એ લખવી પડશે, એટલે કે ક્લાસ ફાઇલની સ્ક્રિપ્ટ છે આપણે બનાવવી પડશે. રાઈટ, તો હવે આપણે ડાયરેક્ટ જાવા ફાઇલની અંદર ક્લાસ ફાઇલ એક્ઝિક્યુટ કરશું. ક્લાસ ફાઇલની અંદર જોઈએ તો બાય ડિફોલ્ટ તેની એક્ટિવિટી છે. રાઈટ, તો જો કે આપણે એક્ટિવિટી જે છે આખું વ્યૂ ડિસ્પ્લે કરવું છે, ક્યાં વ્યૂ ડિસ્પ્લે કરવું છે ભાઈ, તો કે કન્ટેન્ટ વ્યૂ છે, એ આપણી એક્ટિવિટી અંડરસ્કોર મેન નામની એક એક્સેલ ફાઇલ છે, આનો વ્યૂ છે મારે કંઈક કેપ્ચર કરાવવો છે. વ્યૂ છે આપણે કંઈક કેપ્ચર કરાવવો છે, એ પહેલા આપણે એના વેરિયેબલ ડિક્લેર કરી દઈએ. તો કે આપણી પાસે કમ્પોનેન્ટ કયા કયા છે, તો કે ફર્સ્ટ કમ્પોનેન્ટ આપણે યુઝ કરીએ એડિટ, એનો યુઝ કરીએ છીએ. તો કે યુઝર નેમ અને પાસવર્ડ, તો અહીંયા વેલ્યુ અસાઇન કરી યુઝર નેમ અને તો કે ચાલો ખાલી યુઝર આપીએ, યુઝર એન્ડ પાસ. એડિટ ટેક્સ ના આપણે બે વેરિયેબલ અસાઇન કરી દીધા, ફર્સ્ટ એડિટ ટેક્સ માટે યુઝર અને સેકન્ડ એડિટ ટેક્સ માટે પાસ. અગેન આપણે યુઝ કરેલું છે બટન, રાઈટ, કમ્પોનેન્ટ ઓબ્જેક્ટ કયું છે તો કે બટન. તો આને એક વેરિયેબલ હું અહીં આપી દઉં, આપણે આઈડી અસાઇન કર્યું છે, અહીંયા એના વેરિયેબલ અસાઇન કરી દીધા. હવે શું કરવું છે, તો કે મેં એક્ટિવિટીનો જે કન્ટેન્ટ વ્યૂ છે ત્યાં મારે એને કેપ્ચર કરાવવું છે. કેપ્ચર વ્યૂ, મારે વ્યૂ છે કેપ્ચર કરવો છે. કોને કેપ્ચર કરવો ભાઈ, જે મેં ડિઝાઇન વ્યૂ આખું બનાવ્યું છે ને મારે કેપ્ચર કરવો છે. હવે એમાંથી મારે મેઇન વસ્તુ જોઈએ શું, તો કે એક એડિટ ટેક્સ એન્ડ બટન, આની જ વસ્તુની મારે જરૂર છે. રાઈટ, મેં જે લોગિન પેજ લખ્યું છે, યુઝર નેમ લખ્યું છે, પાસવર્ડ લખ્યું છે, એ આપણી પાસે શું છે, વન ટાઈપ ઓફ લેબલ છે, એ ઓટોમેટિક ડિસ્પ્લે થઈ જશે. પણ આપણે વર્ક કોની પાસે લેવાનું છે, તો કે બે એડિટ ટેક્સ પાસેથી આપણે વર્ક લેવું છે અને એક બટન પાસેથી આપણે વર્ક લેવું છે. રાઈટ, તો એ બંને કમ્પોનેન્ટને આપણે અહીંયા કેપ્ચર કરાવશું. તો કે પહેલા એડિટ ટેક્સને આપણે કેપ્ચર કરાવવું હોય તો એડિટ ટેક્સ એનો વેરિયેબલ આપણે ડિક્લેર કર્યો, તો કે યુઝર ઇઝ ઇક્વલ ટુ શું છે, યુઝર એક એડિટ ટેક્સ ફાઇન્ડ કરો. હું કરું છું અગેન ધીસ ફાઇન્ડ વ્યૂ બાય આઈડી, આઈડી રેડી. તો કે એડિટ ટેક્સ યુઝરનું, તો આપણે એમાં ઈટી યુઝર આઈડી અસાઇન કરેલું છે, બે ટેક્સ બોક્સ છે, ઈટી યુઝર અને ઈટી પાસ. તો આપણે શેના માટે યુઝ કરીએ છીએ, તો ઈટી યુઝર એન્ટર કરું એ મારે યુઝર નામના એક વેરિયેબલની અંદર સ્ટોર થવું જોઈએ, કોની પાસેથી, તો કે ઈટી યુઝરમાં જે અસાઇન કરું તે. રાઈટ, તો અગેન આપણી પાસે એક વેરિયેબલ છે પાસ, નો છે ભાઈ, તો કે id dot et પાસ. એડિટ ટેક્સ ની અંદર જે પાસવર્ડ હું એન્ટર કરું છું એ બધો ગેટ થઈને મારો સ્ટોર ક્યાં થઈ જશે, તો કે આ પાસ નામના વેરિયેબલ ની અંદર. રાઈટ, અગેન છે આપણી પાસે બટન, તો કે pn
ઇઝ ઇક્વલ ટુ કોનો બટન, એટલે કે કોનો વેરિયેબલ છે બટન. તો ઓબ્જેક્ટ નેમ શું થઈ ગયું આપણી પાસે અહીંયા બટન. again is find view by id પેરામીટર ડોટ ડી ડોટ, એટલે કે લેઆઉટ જે છે આપણી પાસે આ ડોટ આઈડી ડોટ શું અસાઇન કરેલું છે તો કે બીટી એન્ડ લોગિન, રાઈટ. કે જે મારે 3 કમ્પોનેન્ટ યુઝ કરવા છે અને મેં કેપ્ચર કરી દીધા. તો કેપ્ચર આપણે ક્યાં કર્યા છે તો એક ક્લાસ ફાઇલની અંદર, એટલે કે ઓન ક્રિએટ આપણી એક્ટિવિટી છે ક્રિએટ થાય છે, રાઈટ. તો આ આખું એક એક્ટિવિટી જે છે ને રન થતી હોય છે. ફોર એક્ઝામ્પલ આપણે તમે જાવા લાઈફ સાયકલ ભણી ગયા છો, રાઈટ. તો કે જે લાઈફ સાયકલ છે એના પર આખી એક્ટિવિટી રન થતી હોય છે. તો સેમ પ્રોસેસ ફર્સ્ટ સ્ટેપ શું હોય છે એની અંદર તો કે ઓન ક્રિએટ, ફર્સ્ટ મેથડ છે ઓન ક્રિએટ, એટલે કે મારી એક્ટિવિટી કંઈક ક્રિએટ થાય. અગેન મારી એક્ટિવિટી છે રનિંગ મોડમાં આવતી હોય, પુશ થતી હોય, રાઈટ. અગેન બધા ઓપરેશન છે એ પરફોર્મ થતા હોય એની અંદર. તો મારી બાય ડિફોલ્ટ જે મેથડ છે ઓન ક્રિએટ સ્ટાર્ટિંગમાં ઇનિશિયલાઇઝ થશે, રાઈટ. એટલે કે આપણે અહીંયા 3 કમ્પોનેન્ટ જે યુઝ કરવા છે આપણે કેપ્ચર કરી દીધા. તો કરવું શું છે આપણે કે જ્યારે હું યુઝર નેમ અને પાસવર્ડ એન્ટર કરું અને બટન ઉપર હું ક્લિક કરું ત્યારે મને ટોસની અંદર મેસેજ ડિસ્પ્લે થવો જોઈએ, રાઈટ. તો કે હવે બટન ઉપર આપણે ક્લિક કરવું છે, રાઈટ. તો મારે ક્લિક ઇવેન્ટ જનરેટ કરવી પડશે. ક્લિક ઇવેન્ટ જનરેટ કરવાની છે તો બટન ઉપર ક્લિક કરું તો અહીંયા બટનનો આપણે વેરિયેબલ નેમ આપ્યો છે બીટીએન. બીટીએન ડોટ સેટ ઓન ક્લિક લિસ્નર. મારે ક્લિક ઇવેન્ટ છે જનરેટ કરવી છે, રાઈટ. ઓન ક્લિક લિસ્નર એટલે મારી એક ટુ ડુ ન્યુ વ્યૂ ઓન છે, રાઈટ. એટલે ઓટોમેટિક મારી પબ્લિક વોઇડ ઓન ક્લિક મેથડ છે જનરેટ થઈને આવી ગઈ છે. હવે આ મેથડ જે જનરેટ થઈને કહેવાય ટુ ડુ ઓટો જનરેટ. કેવી કહ્યું હશે ટુ ડુ ઓટો જનરેટેડ મેથડ છે એ ઓટોમેટિક જનરેટ થાય છે. અધરવાઇઝ ઓટોમેટિક જનરેટ ન કર્યું હોય તો આપણે XML ફાઇલ જે ક્રિએટ થાય તો કે XML ફાઇલ છે મારી પાસે લોગિન પેજ છે, આની XML ફાઇલ તમને બતાવું અહીંયા. તો શું ડિસ્પ્લે થાય છે એની XML ફાઇલ છે આપણી પાસે આવી ગઈ છે. તો કે શું છે આપણી પાસે ટેક્સ્ટ વ્યૂ છે જેમાં આપણે લોગિન પેજ આપ્યું છે. લોગિન પેજની અંદર રેડ કલર અસાઇન કરેલો છે તો મને રેડ કલર ડિસ્પ્લે થાય છે. અગેન ટેક્સ્ટ વ્યૂ છે, ટેક્સ્ટ યુઝરને માટે અસાઇન કર્યું છે. અગેન એડિટ ટેક્સ્ટ છે કોનું તો કે એન્ટર યુઝર નેમનું, રાઈટ. તો આખી મારી એક XML ફાઇલ છે ક્રિએટ થઈ ગઈ છે. આપણે જે કમ્પોનેન્ટ ડ્રોપ કરશું એટલે ઓટોમેટિક XML જનરેટ થઈ જશે. તો કઈ બટન છે મારી પાસે, અહીંયા હું એક એટ્રીબ્યુટ યુઝ કરી લઉં ઓન ક્લિક અને એમાં આપણે ઓન ક્લિકની અંદર મેથડનું નામ આપી દઈએ ક્લિક. તો ડાયરેક્ટ હું અહીંયા પબ્લિક વોઇડ ઓન ક્લિક લખીને મારી મેથડ છે એક્ઝિક્યુટ કરી શકું છું. પણ આ મેથડ ટુ ડુ ઓટો જનરેટ એટલે કે સેટ ઓન ક્લિક લિસ્નર ઇવેન્ટનો યુઝ કરીને આપણે એને જનરેટ કરીએ છીએ, રાઈટ. હવે જનરેટ કરેલે શું થવું જોઈએ કે બટન ઉપર જ્યારે હું ક્લિક કરું ત્યારે મારે શું થવું જોઈએ તો કે પહેલી વસ્તુ મારે એ જોવી પડે કે હું જ્યારે એન્ટર કરું શું એન્ટર કરું તો કે યુઝર નેમ અને પાસવર્ડ જો આ મેચ થાય તો મારી આઉટપુટની અંદર ટોસમાં મેસેજ આવવો જોઈએ કે લોગિન સક્સેસફુલી, અધરવાઇઝ લોગિન ફેલ, રાઈટ. તો શું કરવું પડશે તો કે પહેલા મારે અહીંયા સ્ટ્રિંગ પાસ કરવી પડશે. શું પાસ કરવું પડશે સ્ટ્રિંગ. કરી દઉં છું તો કે સ્ટ્રિંગ કોના માટે સ્ટ્રિંગ આઈડી છે ઇક્વલ ટુ ક્યાં એન્ટર કરવાનો છે ભાઈ તો કે યુઝર એટલે શું છે આપણી પાસે તો કે એડિટ ટેક્સ્ટ નું યુઝર નેમ યુઝર ડોટ ટુ સ્ટ્રિંગ છે પાસ છે ક્યાં તો કે એક ડિક્લેરેશન આપી દો સ્ટ્રિંગ લીધું એનો વેરિયેબલ લીધો આઈડી ઇઝ ઇક્વલ ટુ હવે કઈ સ્ટ્રિંગ પાસ કરું છું એટલે કેમાં તો કે યુઝર ની અંદર તો કે મારી સ્ટ્રિંગ છે ક્યાં ગેટ થઈ જવી જોઈએ તો કે યુઝરમાં. તો કે યુઝર શું છે આપણી પાસે તો કે એડિટ ટેક્સ જે છે એનું ફર્સ્ટ એડિટ ટેક્સ તો કે યુઝર નેમ, રાઈટ. તેનો આપણે વેરિયેબલ ડિક્લેર કર્યો છે યુઝર. તો એની અંદર કંઈ પણ મારે ડેટા ઇન્સર્ટ કરવો છે તો એના માટે મેં શું કર્યું અહીંયા સ્ટ્રિંગ પાસ કરી દઉં છું. અગેન સ્ટ્રિંગ આપી દો માટે સેમ પ્રોસેસ તો કે અહીંયા વેરિયેબલ નેમ પાસવર્ડ
ટેક્સ્ટ ડોટ ટુ સ્ટ્રીંગ પાસે એટલે કે યુઝર નેમ અને આપણે પાસવર્ડ છે ને ગેટ કરીએ છીએ. જ્યારે આપણે રન કરીએ પ્રેક્ટિકલ ત્યારે એડિટ ટેક્સની અંદર યુઝર નેમ અને પાસવર્ડ જ્યાં બે વેલ્યુ આપણે એન્ટર કરીએ, રાઈટ. હવે બે વેલ્યુ એન્ટર કરું છું અને મારે એને ચેક કરવી છે. તો એના માટે ચેક કરવું છે કે વેલ્યુ જે એન્ટર કરું છું એ મારી મેચ થાય છે કે નહીં. તો એના માટે મારે કન્ડિશન એપ્લાય કરવી પડશે. તો અગેન કન્ડિશન એપ્લાય કરી દો. વેલ્યુ ઇન્સર્ટ કરું છું પહેલા આઈડી ઇન્સર્ટ કરું છું, રાઈટ. મેં જે કરેલું છે સ્ટ્રિંગ આઈડી. હવે આઈડી ઇન્સર્ટ કરું છું તો કે આઈડી જે છે એ મારું ઇક્વલ થવું જોઈએ. ડોટ શું થવું જોઈએ? ઇક્વલ્સ. એટલે કે આઈડી અસાઇન કરવું જોઈએ મેચ થાય. તો કે ફોર એક્ઝામ્પલ નોબલ, રાઈટ. આઈડી અસાઇન કરી દીધું આપણે નોબલ. એટલે કે આઈડી ઇઝ ઇક્વલ ટુ નોબલ અગેન એન પર્સન, રાઈટ. હવે શું આપણે એન્ટર કરવું છે? તો કે પાસવર્ડ. તો અગેન ધીસ આપણી પાસે વેરિયેબલ નેમ છે પાસવર્ડ ઇક્વલ્સ. તો કે પાસવર્ડ છે મારો મેચ આપણે ફોર એક્ઝામ્પલ આપી દઈએ 1 2 3. પાસવર્ડ આપણે આપી દઈએ 1 2 3, રાઈટ. આ 1 2 3 નામનો પાસવર્ડ છે મારો કંઈક મેચ થવો જોઈએ, રાઈટ. એટલે આપણી અહીંયા કન્ડિશન છે આપણે એપ્લાય કરી છે. રાઈટ. કે શું કર્યું આપણે? તો કે કન્ડિશન આપી ઇફ ની અંદર. તો કે ઇફ આઈડી ઇઝ ઇક્વલ ટુ એટલે કે જે સ્ટ્રિંગ પાસ કરું છું આઈડી. તો કે આઈડી ઇઝ ઇક્વલ ટુ શું થવું જોઈએ? નોબલ. હવે ઈ નોબલ મારું ગેટ ક્યાં થશે? તો કે ગેટ ટેક્સ ક્યાં? તો કે યુઝર ની અંદર, રાઈટ. કે યુઝર ની અંદર જો એન્ટર કરું છું એ મારું અહીંયા જો આઈડી માં સ્ટોર થાય. એટલે કે આઈડી ઇઝ ઇક્વલ ટુ શું છે આપણી પાસે? નોબલ. જો એ મેચ થઈ જાય તો અગેન આપણી પાસે સેકન્ડ વસ્તુ શું છે? તો કે પાસવર્ડ. તો કે પાસવર્ડ ની અંદર હું કંઈક સ્ટોર કરીશ. તો કે પાસવર્ડ હું એન્ટર કરું છું 1 2 3 અને એ પાસ ની અંદર મારો સ્ટોર થાય. એટલે ક્યાં સ્ટોર કરશે? સ્ટ્રિંગ નામના એક પાસવર્ડ ની અંદર. જો એ પાસવર્ડ ની અંદર મારો પાસ સ્ટોર થાય અને અહીંયા મારે મેચ કરે જો 1 2 3 હોય તો મારું કઈ મેસેજ છે ડિસ્પ્લે થવો જોઈએ. અધરવાઇઝ મેચ ન થાય તો એના માટે એલ્સ કન્ડિશન એલ્સ કે એલ્સમાં આપણે શું પ્રિન્ટ કરાવી? તો કે હવે આપણે જે મેસેજ પ્રિન્ટ કરવો છે મેસેજ આપણે ટોસ્ટ ની અંદર પ્રિન્ટ કરવો છે. તો અગેન તમારે ટોસ્ટને ક્રિએટ કરવો પડશે. ટોસ્ટ તમારે એન્ડ્રોઈડ ની અંદર ક્રિએટ કરવો હોય તો એની સિન્ટેક્સ છે ડોટ મેક ટેક્સ. ટોસ્ટ ની અંદર તમારે શું ટેક્સ અસાઇન કરવો છે એ ક્રિએટ કરો. હવે મારે કરંટ એક્ટિવિટી છે. આ મારી કરંટ એક્ટિવિટી યુઝ કરી શકું છું કે ધીસ અહીંયા હું આપી દઉં છું ડબલ કોટેશન ની અંદર વેલ્યુ કંઈક પાસ કરી દઉં. ધીસ કરી દઈએ યોર યુ હેવ લોગિન સક્સેસ. યુ હેવ લોગિન સક્સેસફુલી. મેસેજ છે અહીંયા, રાઈટ. યુ હેવ લોગિન સક્સેસ નામનો એક મેસેજ છે એને હું અહીંયા ડિસ્પ્લે કરાવી દઉં. હવે મારે જે મેસેજ ડિસ્પ્લે કરવો છે ટોસ્ટ ની અંદર એ લોંગ ડ્યુરેશન અને શોર્ટ ડ્યુરેશન મારો મેસેજ છે ડિસ્પ્લે થાય. તો કે આપણે લોંગ ડ્યુરેશન લેન્થ કેવી રાખવી પડશે? લોંગ. ડોટ લેન્થ લોંગ. હવે આ મેસેજ મારે શું કરવો છે ભાઈ? તો કે શો કરવો. અગેન ધીસ શો છે મારે ફંક્શન કોલ કરવું પડશે, રાઈટ. હું એ ચેન્જીસ કરી નાખું. હવે ધીસ ની જગ્યાએ હું એક યુઝ કરું ગેટ એપ્લિકેશન કોન્ટેક્ટ, રાઈટ. ધીસ ની જગ્યાએ યુઝ કરી લો ગેટ એપ્લિકેશન કોન્ટેક્ટ. એટલે કે આપણી જે કનેક્ટિવિટી છે એના માટે આપણે યુઝ કરીએ છીએ, રાઈટ. કે અત્યારે મેસેજ શું આપણે આપ્યો? જો કે અંદર નોબલ અને 1 2 3 આ બે વેલ્યુ મેચ થાય તો કે આ મેચ આ બ્લોક છે એક્ઝિક્યુટ થવો જોઈએ. તો કે શું છે? યુ હેવ લોગિન સક્સેસ. હવે જો મેચ ન થાય તો મારે અગેન પોસ્ટ છે ડિસ્પ્લે કરવો પડે.
toast dot make again the same process to get application content comma string pass શું કરવું છે ભાઈ તો કે આપણે login file ડિસ્પ્લે દે login file નામનો again login this હું પ્રેસ કરું L કેપિટલ L પ્રેસ કરું એટલે મારો પ્રોપર્ટી વિન્ડો ઓપન થઈ જશે length underscore long કે toast dot length underscore long હવે મારે શો કરવું છે તો again this show method equal to this semicolon એટલે કે મારી ઇફ કન્ડિશન જ્યારે વેરીફાઈ થાય કે હું આ સ્ટ્રિંગ ની અંદર જે વેલ્યુ સ્ટોર કરું છું યુઝર નેમ અને પાસવર્ડ રાઈટ જો નોબલ હોય અને પાસવર્ડ 1 2 3 હોય અને સ્ટ્રિંગ થાય તો જો મારો ઇક્વલ ટુ એટલે કે મેચ થાય તો મારો આ મેસેજ છે ડિસ્પ્લે થવો જોઈએ અને જો અધરવાઇઝ મેચ ન થાય તો આ પોસ્ટ મારો છે ડિસ્પ્લે થવો જોઈએ રાઈટ તો આપણો એક ક્લાસ ફાઇલ છે ક્રિએટ કરી છે અગેન આપણે આવશું એક્સએમએલ અંદર રાઈટ હવે XML ફાઇલ એટલે કે જેવું ડિઝાઇન ડ્રેગ એન્ડ ડ્રોપ એટલે XML ફાઇલ છે ક્રિએટ થઈ જાય છે ઓટોમેટિકલી હવે અહીંયા મારી પાસે બેકગ્રાઉન્ડ કંઈ ચેન્જ કરવું હોય તો ડિઝાઇન એનું બેકગ્રાઉન્ડ કયું છે તો કે અત્યારે વ્હાઇટ છે મારે ચેન્જ કરવું છે તો આપણે એના માટે પ્રોપર્ટી વિન્ડોમાં જઈએ પ્રોપર્ટીની અંદર આપણી પાસે બેકગ્રાઉન્ડ છે તો કે અહીંયા ક્લિક એટલે આપણો વિન્ડો ઓપન થઈ જશે હોય કલર ઇઝીલી ચેન્જ કરી શકું છું એક્ઝામ્પલ કલર સાઇન કરી ચાલો સાઇન કરી દઈએ રાઈટ આપણી પાસે બેકગ્રાઉન્ડ કલર છે અસાઇન થઈ ગયો છે હવે આ સિમ્પલ એક્ટિવિટી છે આપણે રન કરીને એક્ઝિક્યુટ કરીએ તો કે આપણું મેસેજ છે ટોસમાં ડિસ્પ્લે છે કે નહીં તો રન કરવા માટે આપણે અહીંયા બટન ઉપર ક્લિક કરશું જે રન નામનું વિન્ડો છે રાઈટ એટલે કે જેવું બટન ઉપર ક્લિક કરીશ એટલે કે મારું થશે આપણું આઉટપુટ છે એન્ડ્રોઇડ વર્ચ્યુઅલ ડિવાઇસ એટલે કે એવીડી મોનિટરની અંદર એટલે કે મારું એન્ડ્રોઇડ વર્ચ્યુઅલ ડિવાઇસ છે કરેલું છે ડિવાઇસની અંદર પણ એપ્લિકેશન છે લોન્ચ કરી શકું છું તો કે આપણે એમ્યુલેટર જે છે એની અંદર આપણે લોન્ચ કરીએ લોન્ચ કરશું આપણે એવીડીની અંદર એટલે કે આપણા એપ્લિકેશનના જે પેકેજ હશે એ બધા પેકેજ છે ઇન્સ્ટોલ થશે ઇન્સ્ટોલ થઈ ગયા પછી આપણી એપ્લિકેશન છે રન થશે રાઈટ એટલે રન થશે એટલે કે આપણે ચેક કરશું કે આપણી એપ્લિકેશન આપણે ફ્યુ સેકન્ડ માટે વેઇટ કરીએ આપણું ઇમ્યુલેટર જે છે ઓપન થઈ ગયું છે ઇમ્યુલેટર ઓપન કરીએ છીએ ઇમ્યુલેટર ઓપન કરવા માટે આપણી સિસ્ટમની અંદર હાર્ડવેર કોન્ફિગરેશન છે એ પ્રોપર હોવું જોઈએ ઇમ્યુલેટર ઓપન થવામાં બહુ વાર લાગશે એન્ડ્રોઇડ યુઝ કરીએ છીએ તો એન્ડ્રોઇડ યુઝ કરતા હોય મેક્સિમમ તમારે 4 GB તમારે જોઈએ મિનિમમ 4 GB ઉપર તમે વર્ક કરવું હોય તો ઇઝીલી તમે વર્ક કરી શકો છો અધરવાઇઝ તમારી પ્રોસેસ છે એ બહુ સ્લો ચાલે એટલે પહેલા ત્યાં સુધી આપણે વેરીફાઈ કરી લઈએ છે એ કોડ છે આપણે
એપ્લિકેશન આપણો કોડ વિન્ડો છે. ડિસ્પ્લે again for example two component like button run time માં component છે યુઝ કરવો છે એટલે ની અંદર મારે યુઝર નેમ અને પાસવર્ડ આ બે વેલ્યુ છે પુટ કરવી છે એ બે વેલ્યુ મારી મેચ થાય અને બટન પર ક્લિક કરું મારી ઇવેન્ટ જે ટ્રિગર થવી છે એટલે કે મારી ઇવેન્ટ જે પરફોર્મ થવી છે એમને એક આઉટપુટ છે એક્ઝિક્યુટ થઈને મળવું જોઈએ એટલે આ આઉટપુટ શું કોઈ બટન ની હું ક્લિક જનરેટ કરું બટન ની જનરેટ કર્યું એન્ડ્રોઇડ તો એના માટે આપણે બટન નો વેરિયેબલ નેમ કે btn આપ્યું છે btn dot set on click listener btn dot set on click listener બ્રેકેટ માં આપણે શું કરીએ new view on click listener એટલે એક મારી ઇવેન્ટ છે એ જનરેટ થશે શું જનરેટ white on click કે બટન ઉપર ક્લિક કરો ત્યારે એક વ્યૂ છે ડિસ્પ્લે થવું જોઈએ તો આર્ગ્યુમેન્ટ પાસ વ્યૂ એક વ્યૂ ડિસ્પ્લે કરો શું ડિસ્પ્લે કરો તો યુઝર નેમ અને પાસવર્ડ યુઝર નેમ અને પાસવર્ડ આ બે ની અંદર જે વેલ્યુ અસાઇન કરું છું રાઈટ બે વેલ્યુ મારી મેચ થાય કે સ્ટ્રિંગ માં સ્ટોર કરી દો આઈડી સ્ટોર કરું છું અને પાસવર્ડમાં પાસવર્ડ સ્ટોર કરું જો આઈડી અને પાસવર્ડ ઈમેલ પૂલ થાય પછી આપણે મારા મેચ થાય ઇક્વલ થાય પોસ્ટની અંદર મેસેજ લોગિન સક્સેસ અદરવાઇઝ મેચ નથી થતું તો લોગિન તો આ એપ્લિકેશન જે આપણે ક્રિએટ કરી છે એપ્લિકેશન છે એટલે આપણે પેક ડિવાઇસ ની અંદર તો અહીંયા સક્સેસ સોરી યસ છે આપણે પેકેજિંગ પડી ગયા છે આપણે હમણાં પ્રોસેસ ઇનિશિયલાઇઝેશન સ્ટાર્ટ થઈ જશે લાઈક લોન્ચિંગ થાય છે ઓકે એમ્યુલેટર જે ઓપન કરેલું છે રાઈટ તો કે એમ્યુલેટર ની અંદર મેં અહીંયા કંઈક વ્યૂ ડિસ્પ્લે થયું છે તો કે શું વ્યૂ ડિસ્પ્લે થયું છે લોગિન પેજ યુઝર નેમ એન્ટર યુઝર નેમ પાસવર્ડ એન્ટર પાસવર્ડ અને અગેન બટન આવો કંઈક વ્યૂ છે આપણે ડિઝાઇન કર્યો છે રાઈટ એટલે કે આપણી એપ્લિકેશન છે લોન્ચ થઈ ગઈ છે હવે આપણે ચેક કરીએ તો કે યુઝર નેમ આપણે શું સેન્ડ કરેલું છે તો કે નોબલ હું એન્ટર કરી દઉં ઇઝ નોબલ રાઈટ એટલે કે એન્ટર શું કરી દીધું કે ફોર એક્ઝામ્પલ ટેક્સ્ટ લઈ લઉં છું એન્ટર કરી દીધું ઇઝ નોબલ ઓપન કરી દઉં આપણે એપ્લિકેશન લોગિન એપ આપણી પાસે અહીંયા લોગિન એપ ડિસ્પ્લે થાય છે તો આપણે ઓપન કરી દઈએ લોગિન એપ આવી ગઈ છે રાઈટ તો આપણે યુઝર નેમ આપણે અસાઇન કરેલું છે નોબલ રાઈટ તો આપણે યુઝર નેમ છે આપણે નોબલ અસાઇન કરી દઈશું ઓકે તો અગેન 1 મિનિટ જતી નથી નોબલ આપણું યુઝર નેમ છે રાઈટ અગેન નોબલ પછી આપણે શું અસાઇન કરેલું છે તો કે નોબલ પછી આપણે એનો પાસવર્ડ જે અસાઇન કરેલો છે પાસવર્ડ ઇઝ 1 2 3 રાઈટ પાસવર્ડ શું છે 1
2 અને 3 આ પાસવર્ડ અસાઇન કરેલો છે અને યુઝર નેમ ની અંદર આપણે અહીંયા શું પસંદ કરેલું છે કે નોબલ. તો કે નોબલ ઇઝ યુઝર નેમ અને પાસવર્ડ ઇઝ 1 2 3. હવે શું કરવાનું છે કે મેં યુઝર નેમ અસાઇન કર્યું છે નોબલ અને પાસવર્ડ આપણે 1 2 3. જો લોગિન નું પણ ક્લિક કરું અને આ બે વસ્તુ મારે મેચ થાય તો મને મેસેજ ડિસ્પ્લે થવો જોઈએ લોગિન સક્સેસ અધરવાઇઝ લોગિન ફેલ. આપણે લોગિન બટન પર ક્લિક કરીએ તો મને મેસેજ ડિસ્પ્લે થઈ ગયો યુ હેવ લોગિન સક્સેસ, રાઈટ. એટલે કે આપણો જે નોબલ અને આપણો જે પાસવર્ડ છે એ મેચ થઈ જાય છે. એટલે મને આઉટપુટ ની અંદર ક્લિક કરું એટલે કે મને મેસેજ ટોસ મેસેજ ડિસ્પ્લે થયો યુ હેવ લોગિન સક્સેસ, રાઈટ. હવે હું ચેન્જ કરું છું. હવે નોબલ જે છે નોબલ ની જગ્યાએ એક એડ કરી દઉં છું નોબલ કોલેજ. ચાલો શું કીધું નોબલ કોલેજ અને પાસવર્ડ છે સેમ છે 1 2 3. અગેન આપણે બટન ઉપર ક્લિક કરીએ તો મને મેસેજ ડિસ્પ્લે થયો લોગિન ફાઇલ. તો તમે આપણે જે ટેક્સ્ટ સેટ કરેલો છે યુઝર નેમ અને પાસવર્ડ એ મેચ નહીં થાય એટલે કે આપણને આઉટપુટ આવ્યું લોગિન ફેલ્ડ. અગેન આપણે રિમૂવ કરી દઈએ કોલેજ. અગેન ધીસ સેમ નોબલ અને પાસવર્ડ 1 2 3 તો યુ હેવ લોગિન સક્સેસ. ઓકે હું પાસવર્ડ ની અંદર ચેન્જ કરતો રાઈટ. અગેન હું ક્લિક કરું તો અગેન ધીસ લોગિન ફેલ્ડ. એટલે કે યુઝર નેમ અને પાસવર્ડ માંથી કઈ જો મેચ નહીં થાય તો મને આઉટપુટ મળશે લોગિન ફેલ. અધરવાઇઝ હું આપી દઉં છું 1 2 3 પાસવર્ડ આપણી પાસે 1 2 3 જે આપણે સેટ કર્યો છે અને અગેન બટન પર ક્લિક કરી દો તો યુ હેવ લોગિન સક્સેસ. એટલે કે આપણું આઉટપુટ છે એક્ઝિક્યુટ થઈ ગયું છે અને આપણી એપ્લિકેશન છે એમ્યુલેટર ડિવાઇસ ની અંદર પણ લોન્ચ થઈ ગઈ છે. એટલે મારે જ્યારે એને ઓપન કરવી હોય તો બેક મેનુમાંથી રાઈટ. તો કે મેનુ ઓપન કરીશ. મેનુ જે ઓપન કરશે એટલે કે આપણી એક્ટિવિટી છે લોગિન એપ જે એપ્લિકેશન જે લખેલું છે લોગિન એપ, રાઈટ. વિન્ડો છે આપણો પ્રોજેક્ટ એક્સપ્લોરર વિન્ડો એની ઉપર આપણી પાસે પેકેજ છે લોગિન એપ. કયું પેકેજ છે આપણી પાસે તો કે લોગિન એપ નામ પેકેજ છે. હવે શું કર્યું ઇન્સ્ટોલ કર્યું લોન્ચ કર્યું અને આપણે ઓપન કરીશું. તમારે કોડની કાંઈ જરૂર નથી કારણ કે તમારી એપ્લિકેશન છે ઓલરેડી આપણા ડિવાઇસની અંદર શું થઈ ગઈ છે તો કે લોન્ચ. તો લોન્ચ થઈ ગઈ છે તો હું અહીં એન્ટર કરી દઉં નોબલ. રાઈટ. જેવું નોબલ એન્ટર કરું એટલે મારી હિન્ટ જતી રહી. રાઈટ. આપણી હિન્ટ આપી હતી એન્ટર યુઝર નેમ જતી રહી. હવે ધીસ હું અહીંયા પાસવર્ડ એટલે હિન્ટ જતી રહેશે. રાઈટ. તો 1 2 3 આપણે પાસવર્ડ લખ્યો અને ધીસ ક્લિક કરીએ એટલે કે યુ હેવ લોગિન સક્સેસ, રાઈટ. તો આ રીતે આપણે એક સિમ્પલ એક્ટિવિટી છે એન્ડ્રોઇડ ની અંદર બનાવી શકીએ છીએ અને બોક્સની અંદર ઇઝીલી આપણે મેસેજ છે આપણે ડિસ્પ્લે કરી શકીએ છીએ કે લોગિન સક્સેસ અધરવાઇઝ લોગિન ફેલ. તો કંઈક આવું આપણે વ્યૂ છે એને ડિસ્પ્લે કર્યો છે અને આપણે આઉટપુટ છે એને એક્ઝિક્યુટ કર્યું છે, રાઈટ. તો આ પ્રેક્ટિકલ છે આપણે જી એક્ઝામ્સ ની અંદર ઘણીવાર 7 માર્ક્સ ની અંદર અધરવાઇઝ 4 માર્ક્સ ની અંદર એક્ઝામ્પલ પૂછાય છે થિયરી એક્ઝામ ની અંદર, રાઈટ. તો આઈ થિંક બધાને ખ્યાલ આવી ગયો છે કે કઈ રીતે આપણે સિમ્પલ એક્ટિવિટી છે લોગિન પેજની એન્ડ્રોઇડ ની અંદર બનાવી શકીએ છીએ. જો મિત્રો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને વિડીયોને શેર કરજો. થેન્ક યુ સો મચ.